Good morning, all of you. Welcome to the Mitro. Today, in Dendrology Science, we have fruit mosaic model. We have got 6A and 6B. Six A and six B. ફ્લુઇડ મોઝેક મોડેલ ની અંદર ખાસ કરીને એ દ્વિસ્તરી લિપિડ નો આવેલો હોય છે એની અંદર અંતર્ગત પ્રોટીન અને સપાટી પ્રોટીન આવેલા હોય છે એ ઓલ બુક ની અંદર છે અહીંયા આ એનસીઆરટી ની નવા પાઠ્યપુસ્તક ની અંદર ઘણી બધી કોષરસપટલ ની રચના ની અંદર અહીંયા રક્તકણ ની વાત કરેલી છે રક્તકણ ના કોષરસપટલ ની અંદર કઈ બાબતો જોવા મળે છે ને એની અંદર પણ કઈ વિવિધતા જોવા મળે છે દરેક રક્તકણ 1950 ની અંદર ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપની શોધ થયા બાદ કોષરસમાં વિસ્તૃત સંરચનાનો અભ્યાસ થયો તો એની અંદર જે રક્તકણ જે છે તેની વાત કરી તેના કોષરસપટલની અંદર રાસાયણિક સંરચનાનો અભ્યાસ થયો તો એ ઓલ્ડ બુકની અંદર કંઈ અલગ છે સેન્ડવિચ મોડલની વાત કરીને ત્યાર પછી ફ્રુટ મોઝેક મોડલની અહીંયા ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપની શોધ પછી રક્તકણના કોષરસપટલની વાત છે રાસાયણિક મંડળ કોષરસપટલ લિપિડનો બનેલો હોય છે એ જો છે જે દ્વિસ્તરીય હોય છે દ્વિસ્તરીય લિપિડ એટલે કે એ ધ્રુવીય અને અધ્રુવીય જે ઉપરનો શીશવાળો ભાગ હોય છે તે ધ્રુવીય હોય છે જલાનુરાગી હોય છે જ્યારે જલકૂદ એટલે કે જળ વિતરાગી એની પૂંછડીનો ભાગ જે છે જે બંને એકબીજાની સામસામે હોય છે એની અંદર પણ પ્રોટીનના અણુ ગોઠવાયેલો હોય છે તેને અંતર્ગત પ્રોટીન કહીએ અને તેની સપાટી પર ગોઠવાયેલો તેને આપણે સપાટીય પ્રોટીન કહીએ છીએ અને તે વહનની અંદર ખાસ કરીને મહત્વનો ભાગ ભજવે છે તો જલાનુરાગી હાઇડ્રોફિલિક અને જલવિતરાગી એટલે કે આપણે હાઇડ્રોફોબિકની તરફ હોય છે પૂંછ આને કારણે હાઇડ્રોકાર્બનની બનેલી અધ્રુવી પૂંછડીઓ પર્યાવરણની સુરક્ષિત રહે છે પર્યાવરણથી સુરક્ષિત શબ્દ એ ઓલ બુકની અંદર નથી અહીંયા આપણી આ બુકની અંદર જે છે એટલે આપણે તો પાઠ્યપુસ્તકને ફોલો કરવાનું છે તો હાઇડ્રોકાર્બનની બનેલી અધ્રુવીય પૂંછડી એવો શબ્દ આવવો જોઈએ ત્યાર પછી લિપિડનો ઘટક ફોસ્ફો ગ્લિસરાઇડનો બનેલો છે લિપિડનો ઘટક જે બનેલો હોય છે તે ફોસ્ફો રાસાયણિક બંધારણ ફોસ્ફો ગ્લિસરાઇડનો બનેલો હોય છે તેના આધારે આપણે સંશોધન કોષરસપટલની અંદર પ્રોટીન અને કાર્બોડિક બંને આવેલા હોય છે પહેલાં આપણે જે જૂના પાઠ્યપુસ્તક મુજબ ઓલ્ડ બુક મુજબ અંતર્ગત પ્રોટીન અને સપાટીય પ્રોટીનની જ વાત કરી હતી અહીંયા આપણે કાર્બોડિક એટલે કે શર્કરા પણ બતાવી છે અંદર કોલેસ્ટ્રોલ પણ બતાવ્યો છે જૂની પાઠ્યપુસ્તકના જે ફિગરની અંદર આકૃતિની અંદર કોલેસ્ટ્રોલ અને શર્કરા જેવા શબ્દો ન હતા જે રાસાયણિક સંશોધન સાબિત થયું કે કોષરસપટલ પ્રોટીન તેમજ કાર્બોડિક ધરાવે છે અને એ લિપિડ અને પ્રોટીનનું પ્રમાણ પણ દરેકની અંદર કોષરસપટલની અંદર જુદું જુદું હોય છે મનુષ્યના રક્તકણમાં 52% પ્રોટીન અને 40% લિપિડ હોય છે તે પણ એ નવો મુદ્દો જે છે ઓલ્ડ બુક કરતા એટલે આપણે ઓલ્ડ બુકને પણ ફોલો કરવાનો તે તેમાં સેન્ડવિચ મોડલ આવે છે એ સેન્ડવિચ મોડલ જોયા પછી આપણે એના જે ફ્રૂટ મોઝેક મોડલ જે સિંગલ અને નિકોલસન નામના વૈજ્ઞાનિકે આપેલું હતું ત્યાર પછી એ જે પરિઘીય હોય છે તેને સપાટી પ્રોટીન કહે છે એક્સ્ટ્રિંગ અને ઇન્સ્ટ્રિંગ શબ્દ જે છે અંતર્ગત પ્રોટીન પટલમાં અંશત કે સંપૂર્ણ ખૂપેલા હોય છે જ્યારે પરિઘીય પ્રોટીન એટલે કે સપાટી પ્રોટીન એ બાહ્ય સપાટી પર હોય છે સિંગલ અને નિકોલસને 1970ની અંદર ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપની શોધ થઈ ત્યાર પછી 1972ની અંદર એ મોડલની રજૂઆત કરીને તે સર્વસ્વીકૃત બન્યું હતું ત્યાર પછી લિપિડની અર્ધતરલ પદ્ધતિને કારણે દ્વિસ્તરી ગોઠવણીમાં અંદર પ્રોટીન પાર્શ્વીય ગતિ કરે છે પટલમાં તેની ગતિ કરવાની ક્ષમતાને તરલતાને આધારે નક્કી કરે છે જે ગતિ કરે છે પ્રોટીનના અણુઓ કોષરસપટલની અંદર દ્વિસ્તરીય જે લિપિડના અણુઓ ગોઠવાયેલા છે તેમાં ધ્રુવીય અને અધ્રુવીય હોય છે તે અધ્રુવીય જે પ્રોટીનના જે હોય છે અણુઓ તે અધ્રુવીયોમાંથી પસાર થઈ શકતા નથી ત્યારે જુદા જુદા પ્રકારનું વહન પણ આપણે જોવાનું છે આના પછીનો બીજો સવાલ જે છે તેમાં એક આશ્રુતિ આવે છે તે આશ્રુતિની ઘટના એ પાણીના વધુ સાંદ્રતાથી ઓછી સાંદ્રતા તરફ જે વહન થવાની જે ઘટના છે તેને આશ્રુતિ કહેવાય છે પ્રસરણ ધોરણના સિદ્ધાંત પ્રમાણે પણ તેનું વહન થાય છે બીજું વહન છે સાનુકૂલિત વહન એટલે કે પ્રોટીનના અણુઓ સાથે બીજા અણુઓ
જોડાઈને પછી એનું વહન થાય છે અને છેલ્લે ઓછી સાંદ્રતા તરફથી વધુ સાંદ્રતા તરફ વહન થાય છે. તો એના માટે શક્તિની જરૂર પડે છે અને એને આપણે એક્ટિવ ટ્રાન્સપોર્ટેશન કહે છે, પાસિવ ટ્રાન્સપોર્ટેશનની વાત કરી, ડિફ્યુઝનની વાત કરી. તો આવી રીતે જુદા જુદા રીતે જુદી જુદી રીતે એ અણુઓનું વહન થાય છે એ પણ આપણે જોવા છે. તો એ કોષરસપટલની રચનાને કોષરસપટલ દ્વારા પસંદગીમાં પટલ તરીકે તે ઓળખાય છે. તો એ રીતે આપણે એનું વહન કેવી રીતે થાય છે અણુઓનું તેની ચર્ચા કરવાની છે. લાઇક શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે પ્રોપર્ટી જોઈએ 6B. થેન્ક યુ. તો બે સવાલ છે, મોસ્ટ આઈએમપી છે. ઘણી પાછો કહી દઉં, કોષરસ પટલની અંદર ઘણી બાબતો જે છે જૂની ઓલ્ડ બુક કરતાં આ થિયરીની અંદર, તેમાં જે આપણે જે પ્રોટીન ને કાર્બોહાઇડ્રેટનું પ્રમાણ જોયું બરાબર, ત્યાર પછી કોષરસ પટલની અંદર કોલેસ્ટ્રોલની વાત કરી, શર્કરા પણ આકૃતિની અંદર બતાવેલી છે, કોલેસ્ટ્રોલ પણ બતાવ્યું છે. દ્વિસ્તરીય હોય છે, ધ્રુવીય હોય છે, જલાનુરાગી હોય છે, જ્યારે અધ્રુવી હોય છે, જળ વિતરાગી હોય છે. તો આ રીતે અમુક અમુક શબ્દો ખાસ યાદ રાખવાનો. ત્યાર પછી પસરણની વાત કરી, એ તો સાદુ પસરો હોય છે. મંદ વહનની વાત કરી, સક્રિય વહન, એ બે શબ્દો હતા ઓલ્ડ બુકની અંદર. ત્યાર પછી એમાં સાનુકૂલિત વહન આવ્યું ને પછી આપણે એ બીજું આપણે આશુતિની વાત કરવાની છે. જે આ બધા જે શબ્દો જે છે તે બાળ સાયન્સની અંદર ઘણી જગ્યાએ ઘણી થિયોરીની અંદર ઉપયોગી છે. આશુતિ, અંતર આશુતિ, બહિર આશુતિ બરાબર ને, પછી અંતઃસૂષણ, તો એવી બધી જે એના પ્રયોગો પ્રેક્ટિકલો જે છે તેની અંદર પણ ખાસ કરીને એ જરૂરી છે. તો આ થિયરી ખાસ કરે. થેન્ક યુ. લાઈક શકે નોટબુકમાં આકૃતિ દોરે નામ ઉદ્દેશન સહિત.